એક જ બચ્ચું નીકળ્યું છે, બેમાંથી નીકળ્યું નથી, તો એને ચેક કરવું જોઈએ આપણે. દોસ્તો બીજો મોબાઈલ લઈ લીધો છે અને આ કબૂતરનું ઈંડું છે. 3 ઈંડા આપ્યા એમાં આ તો ફેલ જ છે. જો બરાબર હજી થયું નથી, ખાલી ઈંડું છે બગડેલું. બીજું ઈંડું પણ ચેક કરી લઈએ અને પછી અહીંયા રાખી દઈએ. અને 2 ઈંડા એમ જ છે, ખાલી જ છે. કેમ કે માદીએ પહેલી વાર ઈંડા દીધા હતા, એમાંથી 3 ઈંડા દીધા હતા.